ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે. તમને જો મસાલા ઢોસા ખાવાનું મન હોય અને આથાનો ટાઈમ ન હોય તો તમે આ રીતે આથાની ઝંઝટ વગર મગના મસાલા ઢોસા, તો બટેટાનો મસાલો અને ચટણી સાથે બહુ ટેસ્ટી એવા બનશે અને એકદમ ક્રિસ્પી એવા. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં આખા મગ મેં 1 કપ જેટલા લીધા છે અને એમાં આપણે 1/4 કપ જેટલા ચોખા ઉમેરીશું. બેને એકદમ સારી રીતે મિક્સ કરી ધોઈ 2 થી 3 પાણીથી અને આ રીતે પાણી ભરી અને પૂરી રાત માટે કે પછી 6 કલાક માટે પલાળી દઈશું. તો મગ પલળી જાય ત્યાં સુધી તમારે પલાળી દેવાના. તો સવારના નાસ્તામાં પ્લાન હોય તો તમારે રાત્રે જ પલાળી દેવાના. તો મેં રાત્રે પલાળ્યા હતા, સવારે એકદમ સારી રીતે મગ પલળી ગયા છે. હવે આ રીતે મગમાંથી પાણી નિતારી, મગ અને ચોખામાંથી પાણી નિતારી આ રીતે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. સાથે આપણે એમાં 3 ટુકડા આદુના અને 3 થી 4 લીલા મરચાં, તીખાશ તમને જોવે એ રીતે. અને હવે ગ્રીન કલર રહે અને સારા એવા હેલ્ધી બને એટલે મેં 6 થી 7 પાલકના પાન ઉમેર્યા. ઓપ્શનલ છે, બહુ વધારે નથી ઉમેરવાના, થોડા જ ઉમેરવાના છે. સાથે 1/2 ટીસ્પૂન જેટલું મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી અને પાણી વગર આ રીતે મેં વાટી લીધું. હવે આપણે આવું થીક હશે એટલે એને પાતળું કરવું પડશે, એટલે 1/4 કપ જેટલું પાણી ઉમેરી પાછું હું એને સારી રીતે સ્મૂથ થાય ત્યાં સુધી વાટી લઈશ. તો આવું બેટર મેં વાટી રેડી કરી લીધું. આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું અને મિક્સર જારમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી રિન્સ કરી એ પાણી પણ બેટરમાં ઉમેરી દઈશું. તો અત્યારે હવે મને બેટર એકદમ બરાબર લાગે છે. પછી જો આપણને જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી પાતળું કરીશું. તો બેટર તૈયાર છે. હવે ઝટપટ ચટણી બનાવી લઈશું ફ્રેશ નાળિયેરની. એના માટે 2 થી 3 લીલા મરચાં, મોળા છે એટલે મેં 3 લીધા છે, પણ તીખા હોય તો 1 કે 2 જ તમારે લેવાના. સાથે 1 ઇંચ આદુના ટુકડા, 1/2 કપ જેટલા નાળિયેરના ટુકડા. તો અહીંયા તમારે વધારે બનાવવી હોય તો વધારે પણ લઈ શકો છો. 6 થી 7 મીઠા લીમડાના પાન, સાથે 2 ટેબલ સ્પૂન જેટલા ડાળિયા, તો એનાથી બહુ સારો એવો ચટણીનો ટેસ્ટ આવે. 1/4 કપ જેટલા લીલા ધાણા, મને ચટણીનો કલર થોડો ગ્રીન જોવે એટલા માટે મેં લીલા ધાણા લીધા. અડધા લીંબુનો રસ, 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. સાથે 1/2 ટીસ્પૂન જેટલું મીઠું અને 1/2 કપ જેટલું પાણી ઉમેરી અને આપણે ચટણી વાટી તૈયાર કરી લઈશું. તો હજુ પણ ચટણી આપણી થીક છે તો પાછું 1/4 કપ જેટલું પાણી ઉમેરી પાછું હું એને વાટી લઈશ. તો આવી ચટણી આપણી તૈયાર છે. તમારે વઘાર કરવો હોય તો કરવાનો, હું ક્યારેય વઘાર નથી કરતી. હવે ઝટપટ બટેટાનું સૂકું જે ઢોસાવાળું શાક હોય મસાલો એ બનાવી લઈશું. એના માટે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ, 1 ટીસ્પૂન રાઈ, 1 ટીસ્પૂન જેટલી અડદની દાળ. આ રીતે થોડી બ્રાઉન કલર થઈ જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 2 થી 3 સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન, લીલા મરચાં 2 થી 3. તો અહીંયા તીખાશ માટે લીલા મરચાં જ હોય એટલે મરચાં તમારે તમારા સ્વાદ પ્રમાણે લેવાના. 2 ડુંગળી આ રીતે ઝીણી ચોપ કરી ઉમેરી દઈશું અને ડુંગળીને 3 મિનિટ જેવું સાતળી લઈશું. નેચરલી ડુંગળીનું ગળપણ રિલીઝ થાય ત્યાં સુધી તમારે એને સાતળવાની છે. સાથે 1/2 ટીસ્પૂનથી થોડી ઉપર હળદર ઉમેરી મિક્સ કરી પાછું 1 મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. તો આ રીતે એકદમ સારી રીતે ડુંગળી હવે સતળાઈ ગઈ. આ રીતે ડુંગળી સતળાઈ જાય એટલે 3 થી 4 મીડિયમ એવા બટેટા હોય બાફી તમારે આ રીતે એને હાથેથી જ મસળીને ઉમેરવાના છે. તો એને ટુકડા નથી કરવાના, હાથેથી મસળી આ રીતે મોટા નાના ઝીણા એવા ટુકડા થાય એ રીતે તમારે મેશ કરવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે, 1 ટીસ્પૂનથી થોડું ઉપર અને 1/4 કપ જેટલું મેં પાણી ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને હવે 1 થી 2 મિનિટ જેવું થવા દઈશું. તો આ જે બટેટાનો મસાલો છે એ આવો સોફ્ટ જ હોય તો તમે ઢોસા સાથે ખાતા હોય એવો એકદમ પરફેક્ટ એવો બનશે. મિક્સ કરી દીધું મેં સારી રીતે અને લાસ્ટમાં લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી દઈશું. તો બટેટાનું જે મસાલા ઢોસાનું શાક હોય એ રેડી થઈ ગયું. તો તમે એકવાર ટ્રાય કરજો. સિમ્પલ પણ બહુ ખાવાનું ટેસ્ટી એવું, રોટલી સાથે પણ બહુ સારું એવું લાગશે. તો આપણે એને સાઈડમાં મૂકીશું. હવે ઢોસાનો તવો મેં ગરમ કરી લીધો છે. પહેલાં આપણે એકવાર એને તેલથી ગ્રીસ કરી અને આ રીતે એને કોટ કરી દઈશું. 1 ડોયા જેટલું બેટર ઉમેરી અને આ રીતે અંદરથી બહાર આવે એ રીતે આપણે ઢોસો ફેલાવી દઈશું. તો અહીંયા
તવો જો વધારે પડતો ગરમ હશે તો ઢોસો તમે ફેલાવી જ નહીં શકો. તો ખાસ ધ્યાન રાખવાનું છે, તવો જસ્ટ મીડિયમ એવો ગરમ હોય અને ગેસની ફ્લેમ સ્લો હોય, પછી તમારે અંદરથી બહાર આવતા રહી આવો પાતળો બને એટલો ઢોસો ફેલાવી દેવાનો. ઉપર ઘી છાંટીશું અને મેં 1 મિનિટ જેવું થવા દીધું. ઇઝીલી આ રીતે અલગ થઈ જશે. સાઈડ ચેન્જ કરી 1 મિનિટ જેવું પાછું થવા દઈશું અને પછી આપણે એને ફ્લિપ કરીશું. તો ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની ઢોસો બની જાય પછી, અને પછી તમારે 2 સાઈડ એને શેકી લેવાનું. આ રીતે બટેટાનો મસાલો વચ્ચે આ રીતે મૂકી દઈશું. ફોલ્ડ કરી અને ઢોસો સર્વ કરવા માટે તૈયાર છે. તો એ જ રીતે આપણે બીજા બધા ઢોસા પણ બનાવી લઈશું. તો હવે જ્યારે તમે નેક્સ્ટ ઢોસો બનાવો તો તવાને ઠંડો કરવો જરૂરી છે. ગેસની ફ્લેમ સ્લો કરી પાણી છાંટી દેવાનું, એને સાફ કરી લેવાનો, અને જો લાગે કે તમારાથી નથી બનતો તો તવાને નીચે ઉતારી અને પછી તમારે અંદરથી બહાર આવતા રહી આ રીતે ઢોસો, તવો તમારો કેટલો નાનો મોટો એટલું તમારે બેટર લેવાનું અને પછી આ રીતે અંદરથી બહાર આવતા રહી ઢોસો તમારે આ રીતે ફેલાવી દેવાનો. તો આ રીતે તૈયાર છે અને હાઈ ફ્લેમ કરી દઈશું. હવે 1 થી 1.5 મિનિટ જેવું થવા દઈશું. સાઈડ ચેન્જ કરી લઈશું અને પાછું ઘી છાંટી બીજી સાઈડ પણ થવા દઈશું અને પછી આ રીતે બટેટાનો મસાલો ફેલાવી દઈશું. ફોલ્ડ કરી અને ઢોસા તૈયાર છે. ગરમ ગરમ જ સર્વ કરવાના. ક્રિસ્પી એવા, ખાવામાં બહુ સારા એવા લાગશે. થોડીવાર તમે એને રહેવા દેશો તો એ ક્રિસ્પી નહીં રહે, એટલે આ ઢોસા ખાસ તમારે ગરમ ગરમ હોય ત્યારે જ સર્વ કરવાના છે. તો બનાવેલી નાળિયેરની ચટણી સાથે સૂકી ભાજી, તમારે જો બટેટાનો મસાલો છે થોડો વધારે સર્વ કરવો હોય તો સર્વ કરવાનો, અને બનાવેલા ઢોસા સાથે તમે ગરમા ગરમ સર્વ કરો. બહુ ટેસ્ટી એવો અને ઝટપટ બની જાય એવા આ ઢોસા છે. તો આ ઢોસામાં આથાની જરૂર નથી, સાથે આમાં કોઈ ઈનો કે કોઈ બેકિંગ સોડા પણ ઉમેરવાની જરૂર નથી. તો પણ તમારા ઢોસા એકદમ પરફેક્ટ એવા બનશે. માત્ર તમે બેટર છે એ બહુ તમારું જાડું ન હોય એ ધ્યાન રાખવાનું, અને બહુ પાતળું પણ ન હોવું જોઈએ. તો એ રીતે ધ્યાન રાખીને તમે બનાવશો તો એકદમ પરફેક્ટ એવા હેલ્ધી એવા મગના મસાલા ઢોસાની રેસિપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.